તમે જોઈ રહ્યા છો ને તે મોંમાં પાણી આવી જાય ને તેવા સ્વાદિષ્ટ આ બધા સંભારા જ છે, પણ નોર્મલ સંભારા કરતાં બિલકુલ અલગ. કિચન સિરીઝમાં આજે આપણે શાકભાજીની છાલનો અને વધેલા શાકનો ઉપયોગ કરી 3 અલગ અલગ પ્રકારના સ્વાદિષ્ટ અને ઉપયોગમાં લઈ શકાય ને તેવા સંભારા બનાવશું. પણ આ બધા સંભારાની રેસીપી જોતા પહેલાં હજી સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી અમારી ચેનલ પર દરરોજ મુકાતી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. પહેલો સંભારો આપણે કારેલાની છાલમાંથી બનાવશું. અહીં મેં 250 ગ્રામ કારેલા લીધા છે. લીલા કારેલાને પાણીથી સાફ કરી ચોખ્ખા કરી લીધા પછી તેના બંને બાજુ કાઢી લઈશું અને આ રીતે છાલ કાઢી લઈશું. આજે આપણે કારેલાની છાલનો સંભારો બનાવવાના છીએ, તો જો પસંદ હોય ને તો નોર્મલ ચપ્પુ વડે થીક છાલ પણ કાઢી શકીએ છીએ અને નહીં તો સ્લાઇસરનો ઉપયોગથી પતલી છાલ પણ કાઢી શકાય છે. અહીં એક કારેલાની છાલ ઉખડી ગઈ છે, તો આ જ રીતે બાકી કારેલાની છાલ પણ કાઢી લેવાની છે. અહીં 250 ગ્રામ કારેલાની છાલ અલગ કરી લીધી છે, પણ કારેલાનો ઉપયોગથી આપણે શાક બનાવી અને આજે આપણે તેની છાલમાંથી સંભારો બનાવશું. હવે કારેલાની બધી છાલ એક બાઉલમાં કાઢી લઈશું. હવે બાઉલમાં રહેલી કારેલાની છાલમાં 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરશું અને મીઠાને છાલમાં મિક્સ કરશું. ગુણોથી ભરપૂર કારેલાની જેમ છાલમાં પણ એટલા જ ગુણો રહેલા હોય છે, જેથી તેની છાલને પણ વેસ્ટ ના થવા દેતા આજે આપણે તેનો ઉપયોગ કર્યો છે. તમે પણ આ જ રીતે બધી રેસીપી જોતા એ પણ કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો કે તમે આ બધી રેસીપી સિવાય કયા શાકની છાલનો ઉપયોગ કરી અને સંભારા સિવાય કઈ અલગ અલગ વાનગી બનાવો છો. અહીં છાલમાં મીઠું મિક્સ થઈ ગયા પછી આ છાલને 15 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. કારેલાની છાલને મીઠું આપ્યાને 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે છાલને હાથમાં લઈ અને પ્રેસ કરશું. અહીં મીઠાના લીધે કારેલામાંથી કડવું પાણી છૂટું પડ્યું છે, જેથી કારેલાની છાલની થોડી કડવાશ ઓછી થઈ જશે. નીચોવાયેલી છાલને બીજા બાઉલમાં લઈ લઈશું. પણ જો તમારે કારેલાની કડવાશ વધારે જ રાખવી હોય ને તો છાલમાં મીઠું ઉમેરવાની કોઈ જરૂર નથી અને ડાયરેક્ટ છાલમાંથી સંભારો બનાવી શકાય છે. પણ મીઠું ઉમેરવાથી થોડી કડવાશ ઓછી થશે ને તો બાળકોને કારેલા ખવડાવવાનો આ બેસ્ટ ઓપ્શન છે. બધી છાલમાંથી પાણી નિતારી લીધું છે, તો હવે આ છાલમાં 1 લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર એક પેનમાં 2 ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું અને ગરમ કરવા રાખશું. તેલ ગરમ થઈ જાય ને એટલે તેમાં 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું. વઘારમાં હિંગ મિક્સ કરી અને તેની સુગંધ આવવા લાગે ને એટલે તેમાં કારેલાની છાલ અને લીલા મરચાં વઘારી દઈશું. સંભારો વઘારાઈ જાય ને એટલે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર સતત મિક્સ કરતા જઈ અને સાતળશું. સતત મિક્સ કરી સાતળતા લગભગ 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો હવે કારેલાની છાલ ચડી પણ ગઈ છે અને થોડી ક્રિસ્પી પણ બની છે. હવે સતળાતી છાલમાં 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. મીઠું પહેલાં ઉમેર્યું જ હતું, પણ છતાં પણ સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચો એટલે અંદાજે 2 ટેબલસ્પૂન જેટલો ગોળ ઉમેરશું. ગોળ ઉમેર્યા પછી બધું મિક્સ કરી અને સતળાતી છાલ સાથે ગોળ ઓગાળશું. અહીં ગોળ લેવાનું કોઈ માપ કે પ્રમાણ નથી. આ સંભારામાં જો કારેલાની કડવાશ વધારે પસંદ હોય ને તો ગોળ ઓછો ઉમેરવાનો અને કડવાશ ઓછી રાખવી હોય ને તો ગોળ વધારે ઉમેરવાનો. પણ કડવાશ સાથે આ મીઠો સંભારો બહુ જ સરસ લાગે છે. અહીં ધીમે ધીમે મિક્સ કરતા માત્ર અડધી મિનિટમાં જ બધો ગોળ ઓગળી ગયો છે. સાથે એક મીઠી સુગંધ સાથે કડવા કારેલાનો છાલનો સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. તો કડવા કારેલાનો આ મીઠો સંભારો છે ને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જોઈને તો શું ચાખીને પણ ખ્યાલ નહીં આવે કે કારેલાની જે છાલ આપણે યુઝ નથી કરતા ને તેનો આટલો સરસ સ્વાદિષ્ટ મીઠો સંભારો બને છે. આ સંભારો બની ગયો છે, તો હવે આપણે બીજો છાલનો સંભારો બનાવીએ. અહીં તેના માટે મેં દૂધી અને ગાજર લીધા છે, તો પહેલાં આપણે સ્લાઇસર વડે દૂધીની છાલ ઉખાડી લઈશું. આજે તો આ રેસીપી બનાવવા માટે મેં સ્પેશિયલી શાકભાજી અલગ છાલ કાઢી લીધી છે, પણ નોર્મલી આપણે આ બધા શાક બનાવીએ ને ત્યારે છાલ ફેંકી દેતા હોઈએ છીએ, ત્યારે આ રીતે વધેલી છાલનો ઉપયોગ કરી અને સંભારા બનાવી શકાય છે. દૂધીની લાંબી છાલ નીકળી ગઈ છે, તો હવે સંભારા માટે છાલને આ રીતે ચપ્પુ વડે નાના ટુકડા કરી લઈશું. દૂધીની છાલના ટુકડા થઈ ગયા છે. હવે એ જ રીતે પાણીથી સાફ કરી અને ચોખ્ખા કરેલ ગાજરની પણ છાલ સ્લાઇસર વડે કાઢી લઈશું. ગાજરની બધી છાલ કાઢી લીધા પછી આ છાલને પણ પસંદગી પ્રમાણે નાના ટુકડા કરી લેવાના છે. અહીં બંને શાકની છાલના હવે ટુકડા થઈ ગયા છે, તો હવે એક લીલું મરચું લઈશું અને તેને પણ નાના ટુકડામાં સમારી અને આ બંને છાલ સાથે ઉમેરી દઈશું. અહીં દૂધી અને ગાજરની છાલ સાથે મરચું પણ ઉમેરાઈ ગયું છે, તો ગેસની મીડિયમથી લો ફ્લેમ પર પેનમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરીશું. અહીં તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું.
થોડી એવી હિંગ પણ ઉમેરશું. અહીં ગરમ તેલમાં રાઈ જીરું ફૂટી તુરંત ઉપર આવવા લાગ્યા છે તો તુરંત જ તેમાં દૂધી અને ગાજરની સમારેલી છાલ અને સમારેલા લીલા મરચાંને ઉમેરી દઈશું. તેની સાથે જ મસાલો પણ કરી લેવાનો છે. તો પહેલાં 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરતા જઈ ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર સાતળતા જઈશું, જેથી છાલ ચડી પણ જાય અને સંભારો ક્રિસ્પી બને. સતત મિક્સ કરતા જઈ સાતળતા હવે દૂધી ગાજરની છાલ ચડી ગઈ છે અને તેમાં પાણીનો ભાગ ઓછો થઈ થોડી ડ્રાય થઈ અને કિનારી પણ ગોલ્ડન બ્રાઉન કલરની થવા લાગી છે. બસ છાલ આટલી ચડી જાય ને એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું અને ફરી ખાંડ ઓગળી અને મિક્સ થઈ જઈને ત્યાં સુધી ચલાવશું. માત્ર 20 સેકન્ડમાં ખાંડ ઓગળી અને મિક્સ થઈ ગઈ છે. તો હવે આ સંભારામાં 1 ટીસ્પૂન બેસન ઉમેરશું. હવે બેસનને પણ ચલાવી સંભારામાં મિક્સ કરશું, જેથી બેસન શેકાઈ પણ જાય અને દૂધી ગાજરની છાલ બેસન વડે કવર થવાથી એક અલગ જ ફ્લેવરનો વધુ સ્વાદિષ્ટ સંભારો બને. તુરંત જ બધું મિક્સ થઈ અને બેસન શેકાવાની સુગંધ આવવા લાગી છે. સંભારો બની અને તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સંભારો સર્વિંગ બાઉલમાં કાઢી લેવાનો છે. દૂધી ગાજરની છાલનો બેસનવાળો સ્વાદિષ્ટ સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે છેલ્લો સંભારો બનાવી લઈ. અહીં આ સંભારો બનાવવા માટે મેં 10થી 12 ભીંડા લીધા છે. ક્યારેક શાક બનાવતા માત્ર થોડો એવો ભીંડો છે ને તે વધી જતો હોય છે, જેનો ઉપયોગ આપણે બીજા એક પણ શાકમાં નથી કરી શકતા, કારણ કે ભીંડો છે ને તે સ્ટીકી હોય છે. તો જ્યારે આ રીતે થોડો એવો ભીંડો વધ્યો હોય ને ત્યારે ભીંડાનો સંભારો બનાવવા માટે ભીંડાની બંને સાઈડ કાઢી તેના પહેલા 2 ટુકડા અને પછી 4 ટુકડામાં પતલો સમારી લેવાનો છે. અહીં મેં 10થી 12 ભીંડાને આ રીતે સમારી લીધા છે. સાથે સાથે એક લીલું મરચું લઈશું અને લીલા મરચાંને પણ આ જ રીતે લાંબા ટુકડામાં સમારી ઉમેરવાનું છે. બધું સમારી લીધું છે. તો હવે ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર એક પેનમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા રાખશું. અહીં તેલ ગરમ થાય ને ત્યારે તેમાં 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું. વઘારમાં હિંગની સુગંધ આવે ને એટલે તેમાં તુરંત જ સમારેલો ભીંડો અને મરચાં ઉમેરી દેવાના છે. ભીંડો વઘારાઈ જાય ને એટલે કોઈ પણ પ્રકારનો મસાલો ઉમેર્યા વગર સતત મિક્સ કરતા જઈને ભીંડાને સાતળવાનો છે. ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આ રીતે મસાલો ઉમેર્યા વગર ભીંડો સાતળવાને માત્ર 3થી 4 મિનિટમાં જ ભીંડો ચડી જાય છે અને બિલકુલ ચીકાશ વગરનો ક્રિસ્પી પણ બને છે. અહીં 3થી 4 મિનિટ આ રીતે સાતળતા હવે ભીંડો છે ને તે ગોલ્ડન બ્રાઉન કલર સાથે ક્રિસ્પી થઈ અને ચડી પણ ગયો છે. બસ આવો ભીંડો સતરાય ને એટલે હવે તેમાં મસાલો કરી લઈશું, જેના માટે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તેની સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. છેલ્લે અડધી ટીસ્પૂન ખાંડ પણ ઉમેરશું અને પછી બધા મસાલા મિક્સ કરી માત્ર અડધી મિનિટ માટે સાતળવાના છે. સહેજ જ એવું સાતળતા મસાલા શેકાવાની સુગંધ સાથે તુરંત જ ભીંડાનો ક્રિસ્પી સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. જો તમે શાક બનાવતા હોય અને આવો સંભારો ના બનાવ્યો હોય ને તો એક વખત તો જરૂરથી ટ્રાય કરજો. બની ગયેલા સંભારાને હવે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. શાક કરતાં બિલકુલ અલગ સ્વાદનો ક્રિસ્પી ભીંડાનો સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે અલગ અલગ પ્રકારના શાકની છાલનો ઉપયોગ કરી 2 સંભારા અને વધેલા શાકમાંથી એક એમ ટોટલ 3 અલગ અલગ સ્વાદિષ્ટ સંભારા બનાવ્યા છે. તો તમને આ બધી રેસીપીમાંથી કયો સંભારો વધારે પસંદ આવ્યો તે જરૂરથી કહેજો. અને હા, આ રીતે બનાવજો પણ જરૂર, ઘરમાં બધાને ચોક્કસ ભાવશે. સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો. સાથે જ અમારા ફેસબુક પેજને લાઈક કરી અમારા ફેસબુક ગ્રુપના મેમ્બર પણ બનજો અને અમને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને પિન્ટરેસ્ટ પર ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.